अस्सलाम वालेकुम विद्यार्थी भाई बहनों, म्यूज हाई स्कूल भूजना यूट्यूब चैनल में आपनो हार्दिक स्वागत है। आज आप धोरण 12 विषय गुजराती पाठ नंबर 10 युधिष्ठिर युद्ध विषाद बीजो वीडियो जोशू। अगौना वीडियो में आप जो कि महाभारत युद्ध पछी कौरवोनी मृत्यु की उत्तर क्रिया करी पांडव बैठा छे त्यारे युधिष्ठिर चेहरा पर युद्ध नो विषाद देखाय छे। त्यारे नारद व्यास अने युधिष्ठिर वच्चे जे संवाद चाले छे कहे छे के सत्ता माटे कूतरानी माफक लड़ी मर्या जे शब्दों छे क्या युधिष्ठिर ना एमां क्या के शब्दों में युधिष्ठिर ने पोता पश्चाताप प्रकट करे छे। ते वक्ते नारद व्यास अने अर्जुन युधिष्ठिर ने समझावे छे के आटला वर्षों सुधी अपने वन में वन वगड़ा में रहया जे सत्ता माटे अपने आव पराक्रम कर्यु ए ज्यारे अपने प्राप्त थई छे त्यारे तमारी आवी वातो क्यांक कहे छे कि कायरता देखाड़े छे। अर्जुन छे छेले आपणे जोयुं कि अर्जुन युधिष्ठिरने कहे छे कि आ तो अनुपम कायरता छे कि भूतभावीमां आनो कोई जोटो नहीं मळे। कहे छे कि आवा अलौकिक पराक्रमथी जे मेळवेली आबादी छे तेने तमे आम ठोकर मारो एने चाले, पण युधिष्ठिर छे नारद व्यास के अर्जुन की बात ने समर्थन नहीं आपता। कहे छे कि जे सत्ता माटे अपने कूतरानी जेम भाईओ आम जोवा जाइए तो जे कौरव हता ए पांडवना पितराई भाईओ हता, अने कहे छे कि जे सत्ता माटे भाईओ आपस में लड़ीने मर्या एक बीजा ने जे वैर भावना छे वधारी। कहे छे जे जेवी रीते कांटो छे ये कांटो पग में लागे अने एने खेंचीने काढवानी जगह आपणे एने जोरथी तोड़ी नाखीए तो कांटो क्या कहे छे के अंदर ज रही जाए छे ने एनी जे पीड़ा छे ए हमेशा रहती होय छे। तो एवुं ज क्या आजे कहे छे के वैर भावना छे युधिष्ठिरने एवुं लागे छे कि आ घटी नथी पण वधी छे। हवे छेले आपणे जोयुं तो कि अर्जुन अने युधिष्ठिर वच्चे वातचीत चालू छे अने अर्जुन कहे छे कि भाई अनुपमा कायरता तमारी जे कायरता छे वधारे देखाय छे केम के आपणे आवी तकलीफो सहन करी अने युद्ध करी अने आपणे ने प्राप्त कर्युं छे जीत्या छीए अने पछी तमे आवी वातो करो ए क्यां कायरता के डरपोकपणुं देखाय छे। तो चालो आगळ आपणे जोईए कि अर्जुन कहे छे युधिष्ठिर वात मुकता हती एटले सहेज नरम पड़ीने कि 12 वर्ष वन वेठ्युं ते ओछुं छे, हवे तो बधाने निरांते जंपवा दो। आज सुधी बधाए लड़ाईथी राज मेळव्या छे तम कि तमे ज एक नवाई करी छे। कहे छे ज्यारे पण एवुं होय छे कि कोई पण राजा छे राज मेळवा माटे तेने लड़ाई करवी ज पड़ी छे, तो कहे छे तमे एक ज छो कि जे लड़ाई करीने राज मेळ्यो छे एमां कंई नवाई करी छे कि आज सुधी एवुं ज बन्युं छे कि ज्यां पण कोई सत्ता के राज मेळवुं होय तो युद्ध तो करवा ज पड़े ने आपणे एवी ज रीते युद्ध करी अने जीत्या छीए अने आपणो राज छे आपणे पाछो प्राप्त कर्युं छे। त्यारे भीम पण त्यां आवे छे, भीम पण छे त्यां अने ए पण मर्मथी वात ने समझावे छे मोटा भाई ने युधिष्ठिर ने कि मोटा भाई हूँ तो मंदबुद्धि गणाऊँ, मारे तमने शू कहेवानुं होय, तमे आगळथी चेतव्या होत तो कोई शस्त्र उपाड पण नहीं ने आ दारूण युद्ध पण न थात। कहे छे मने तो कंई खबर नथी, भीम कहे छे हूँ तो मंदबुद्धि गणाऊँ छूँ, जो तमे ज युद्ध माटे न कीधुं होत तमे युद्ध करी न होत शस्त्र हथियार पण न उपाड्या होत, पण हवे युद्ध थई गयुं तो एना पछी तमे शा माटे आवुं करो छो, लोहीना आंधण मुकात ज नहीं एमां उकळवानुं आपणे भागे पण न आवत। अमने शी खबर कि तमारी समाने शांतिनी वातो आटले ऊंची पातळी डाळीए जई पहोंचशे, कि अमने शुं खबर कहे छे तमारी आ समाने शांतिनी वातो आटले ऊंचे पहोंचशे, तमे ज अमने माटे युद्ध माटे आगळ कर्युं छे, तमारे केवाथी ज अमे युद्ध माटे आव्या छे, नहीं तो कहे युद्ध थयुं न होत जो तमे अमने न कीधुं होत।
અમે તો તમારા નાના ભાઈઓ છીએ અને હું તો સાવ કહે છે કે મંદબુદ્ધિ ગણાવું છું. તો હવે જ્યારે આ થઈ ગયું તો પછી પસ્તાવાનો શું મતલબ? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે બિલકુલ મર્મથી અસ્પૃષ્ટ રહીને હજી ક્યાં મોડું થયું છે? ભીમ, શું બોલો છો મોટા ભાઈ? હવે તો દાવ ખેલાઈ ગયો. યુધિષ્ઠિર, એ નથી, મહાન પ્રયત્નો કર્યા પણ તે બધા હલાહલ ગોળવામાં જ. ભૂલ થઈ તો સુધારીએ, હવે જાગ્યા ત્યાંથી સવાર. ભીમ કહે છે, ભૂલ જ ક્યાં છે? મર્મમાં અથવા તમારી વાત થાય, ભૂલમાં પણ ભૂલ જોઈ બેસો છો એવા તમે તો. દબાણથી હવે જવા દો બધી લાંબી ટૂંકી ને સૌ ઠરીઠામ બેસવાવાળા આવવા દો. આજ લગી તો તમારે વાદીદમ લેવાનો પણ પૂરો વખત મળ્યો નથી. યુધિષ્ઠિર કહે છે દુઃખ સાથે કે એ રહ્યું રાજપાટ, તમે મજાથી ભોગવો ભાઈ. મુર્દા પર પગ મૂકી નગરજનોની દુઃખી ચીસો વચ્ચે લોહી નીંગળતો મુગટ પહેરવાની હિંમત મારામાં નથી. હું તો નિર્ભય માર્ગ પકડીશ. પવનનો ગોઠિયો બનીને વનની કોતરોમાં ક્લેવરની કોખ દાડો ફેંકી દઈશ. કહે છે એ જો તમને મજા આવતી તો તમે જ આ રાજભાત ભોગવો. યુધિષ્ઠિર કહે છે પણ મને કહે છે કે આ મુર્દા ઉપર પગ મૂકીને અને નગરજનોને દુઃખી કરી અને કહે છે મારાથી આ મુગટ છે એ રાજગદ્દી કે મુગટ છે તાજ છે મારાથી નહીં પહેરાય. મારામાં આવી હિંમત નથી. હું તો નિર્ભય માર્ગ પકડીશ. હું જંગલમાં જઈ વનમાં જઈ અને કહે છે કે ત્યાં રહીશ. પણ આવો છે રાજગદ્દી રાજ છે કે આ રાજમુગટ છે એ મારાથી નહીં પહેરાય. ત્યારે એમનો નાનો ભાઈ સહદેવ કહે છે કે તમે વનવાસ દરમિયાન કહેતા ના કે બાહ્ય વસ્તુઓ છોડે આત્મશુદ્ધિ થતી નથી. મમતા છોડી રાજ ભોગવામાં શું વાત છે? મોટા મોટા રાજાઓ યુદ્ધ કર્યા છે એટલું પણ તમે ભૂલી ગયા? તમે જ વનમાં શું અમને કહેતા હતા કે બાહ્ય વસ્તુઓ છોડે આત્મશુદ્ધિ થતી નથી, એટલે અમે વનમાં તમારી સાથે હતા. મમતા છોડી રાજ ભોગવામાં શું વાત છે? કહે છે કે આ મમતા છોડી રાજ ભોગવામાં શું છે? મોટા મોટા રાજાઓ પણ કહે છે યુદ્ધ કરી અને એ રાજ મેળવ્યું છે એ તમે ભૂલી ગયા છો શું? નકુલ પણ તમને સમજાવે છે. નકુલ કહે છે કે હું પણ એ કહેવા જતો હતો, ભગવાન મહાકાલ કરાવે તેમ આપણે કરીએ છીએ. કે જેવી રીતે આપણે ભગવાન આપણી પાસેથી જે કામ લે છે જે કરાવે છે તે પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. એમાં કંઈ જે થતું હોય તે ભગવાનના રીતે થતું હોય છે. આપણે બધા એ અજબ જાદુગરના હાથમાં રમકડા છીએ. કારણ કે આપણે તો એક જાદુગરના રમકડા છીએ, ભગવાન રૂપી જાદુગર છે અને આપણે છે એને રમકડા છીએ. અને કોઈ સમજાવે છે એ દોરી હલાવે ત્યારે આપણે કૂદવા માંડીએ ને ખેંચી દે ત્યારે કરંડિયાની પડ્યા રહીએ. જીવવું મરવું એ તો ભગવાનની હાથની વાત છે. કારણ કે આપણે તો એક રમકડા છીએ અને ભગવાન છે જાદુગર છે. જેવી રીતે આપણે આ સંસારને ચલાવીએ છીએ આપણે માત્ર એના રમકડા છીએ. યુધિષ્ઠિર કહે છે ત્યારે પણ આપણે હથિયાર બન્યા ને? ભીમ કહે છે કઠિયારો ઝાડ કાપે તેમાં કઠિયારાનો વાંક કે કુહાડીનો? કહે છે કઠિયારો જે લાકડી કાપવાવાળો છે એ કહે છે જ્યારે એ લાકડીઓ કાપે છે, ભીમ સમજાવે છે કે એમાં વાંક કોનો, કુહાડીનો કે કઠિયારાનો? કે જે કાપે છે એ કુહાડીને પણ કાપવાવાળો કોણ, કેના હાથ કોના છે? તો કહે કઠિયારાના. કે એમાં કુહાડીનો વાંક શું? યુધિષ્ઠિર એટલે પરમેશ્વરની ઈચ્છા છે તેમ સમજી આપણે સંહાર જ કરવો? કહે જેવી રીતે એમ કે આપણે પરમેશ્વરની ઈચ્છા છે તે પ્રમાણે લોકોને મારતા રહેવું, સંહાર કરવો, લોકોની જાન લેવી? ત્યારે પાંચાલી એટલે કે દ્રૌપદી કહે છે બસ કરો હવે તમારું તત્વજ્ઞાન, ઘણું થયું, ધરાઈ ગયા હવે. એની એ જ જુગ જૂની સમાને શાંતિની વાતો. એ દહાડે ભરી સભામાં તમારા દેખતા મને ચોટલા પકડીને દુશાસન ખેંચી લાવ્યો, એ તો ભગવાને લાજ રાખી, નહીં તો મને ન વસ્ત્રી કરત. એને આપવું હતું અમરપદ
સમાપત છોડાય, દ્રૌપદી ગમે તે થાવ એ દુર્યોધન ભીષ્મ દ્રોણની હાજરીમાં તમારી સમ્મુખ સાથળ ખોલી મારું અપમાન કર્યું, મોડી વહેલી પણ ત્યાં ભીમની ગદા શું નહોતી પડતી જોઈતી, પડવી જોઈતી? બધા પાંડવોને દ્રૌપદી કહે છે એને જે ચીરહરણની જે ઘટના છે એ ક્યાં યુધિષ્ઠિરને યાદ અપાવે છે કે ત્યારે ક્યાં હતો તમારી સમાન શાંતિની વાતો, કે જ્યારે મારે હું નિવસ્ત્ર કરવામાં આવતી હતી એ તો ભગવાને કહે છે કે લાજ રાખી, પણ ત્યારે તમે બધા ક્યાં હતા? ત્યાં કહે છે ભીમની ગદા ક્યાં હતી? બધા તમે મારી તમારી સામે મારા આવા હાલ થઈ રહ્યા હતા ત્યારે તમે શું કરતા હતા? ત્યારે તમારી સમાજ શાંતિની વાતો ક્યાં કહી હતી?